હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર લખશો એટલે આ પ્રકારે આપણી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે. ઇન્સ્ટોલ કરી શકો છો, બરાબર. અને બાકી ડિસ્ક્રિપ્શનની અંદર પણ આ આપણી પ્લે સ્ટોરની લિંક આપેલી છે એપ્લિકેશન માટે, તો તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. અને બાકી લાસ્ટ હમણાં જે ચીફ ઓફિસરની એક્ઝામ લેવાઈ હતી તો એમાં આપણા સ્ટાર એજ્યુકેશનમાંથી કેટલા પ્રશ્ન પૂછાયેલા એના સ્ક્રીનશોટ તમારી સામે છે, બરાબર. મેં ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલા છે અને આપણી એપ્લિકેશનમાંથી પણ તમે આ બધું જોઈ શકશો કેટલું પૂછાયેલું છે એ બધું, બરાબર. તો કરંટ અફેરનો કોર્સ છે, બરાબર. ગણતરીના 2-5 દિવસો બાકી રહ્યા છે, બરાબર. એમાં 399 રૂપિયા પ્રાઇસ છે અત્યાર માટે. જે દિવાળી વાળી ઓફર હતી હજી 25 ડિસેમ્બર સુધી એક્સટેન્ડ કરી છે, તો 25 ડિસેમ્બર સુધી છે તમે 399માં આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરી શકશો. એ પછી 799 રૂપીસ છે આપણા કરંટ અફેરની પ્રાઇસ થઈ જશે, બરાબર. વેલિડિટી 1 વર્ષની છે. આવનારા 1 વર્ષ સુધી તમને તમામ કન્ટેન્ટ ફ્રી ઓફ કોસ્ટ, બધું જે પણ કાંઈ અપલોડ થશે તમે ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ કરી શકશો. ટેસ્ટ, આપણી ઈ મેગેઝિન, બધું જ તમે ફ્રી ઓફ કોસ્ટ એમાં એક્સેસ કરી શકશો. તો શરૂ કરીએ આજના કરંટ અફેર 21મી ડિસેમ્બરના. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા વિમાન સુરક્ષા જાગૃતતા સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આ વિમાન સુરક્ષા જાગૃતતા સપ્તાહ છે એ 28મી નવેમ્બરથી લઈને 2 ડિસેમ્બર સુધી ઉજવાયેલું હતું. ઓપ્શન બી અહીં આપણો આન્સર થશે. તો હાલમાં જ આ વિમાન સુરક્ષા જાગૃતતા સપ્તાહ છે એની ઉજવણી 28મી નવેમ્બરથી લઈ 2 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવેલી હતી, બરાબર. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે, ઓકે. અને બાકી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વાત કરી લઈએ તો એની સ્થાપના 1 એપ્રિલ 1995માં થયેલી. નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ છે આ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કાર્ય કરે છે અને એની સ્થાપના, એનું જે મુખ્ય મથક છે, સ્થાપના નહીં મુખ્ય મથક, તો એ ક્યાં આવેલું છે? તો કે નવી દિલ્હીમાં. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ઘર નામની એક પહેલ શરૂ કરવામાં આવી છે? સોરી, પહેલ નહીં પણ વેબ પોર્ટલ. તો ઘર નામનું એક વેબ પોર્ટલ છે હાલમાં કોના દ્વારા શરૂ કરવામાં આવેલું છે? તો ઘર નામનું એક વેબ પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે અને આ નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ એમના દ્વારા શરૂ કરવામાં આવેલું છે. શા માટે છે? તો કે જે ગુમ થયેલા અથવા તો ખોવાઈ ગયેલા બાળકો છે એને ઘર સુધી પહોંચાડવા માટેનું આ વેબ પોર્ટલ છે જેનું નામ રાખવામાં આવ્યું છે ઘર. આનું ફૂલ ફોર્મ પણ છે, ફૂલ ફોર્મ પણ યાદ રાખી લેશું. ફૂલ ફોર્મ શું છે આનું? તો કે ગો હોમ એન્ડ રીયુનાઇટ. ગો હોમ એન્ડ રીયુનાઇટ આ એનું ફૂલ ફોર્મ છે. તો આ નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ એમના દ્વારા ઘર નામનું એક વેબ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, ઓકે. તો ગુમ થયેલા બાળકો અને જે ઘરથી અલગ થઈ ગયા હોય, બરાબર, તો એવા બાળકો છે, ઓકે, તો એમને ઘર સુધી પહોંચાડવા માટેનું આ એક પહેલ વેબ પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે. બાકી 20 નવેમ્બરના રોજ છે વિશ્વ બાલ દિવસ હોય છે, તો આ વિશ્વ બાલ દિવસના અવસર ઉપર છે આ પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય બાલ દિવસ પૂછે તો 14 નવેમ્બરે હોય છે. વિશ્વ બાલ દિવસ છે, બરાબર, એ 20મી નવેમ્બરે હોય છે. એક વીર બાલ દિવસ પણ ઉજવાશે, આ વખતે પહેલી વખત ઉજવાશે 26મી ડિસેમ્બરે. તો 26 ડિસેમ્બરે સૌથી પહેલી વખત છે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવશે. ગયા વર્ષે પ્રધાનમંત્રીએ જાહેરાત કરી હતી, ગયા વર્ષે નહીં પણ આ વર્ષે જાન્યુઆરી મહિનામાં જ કરેલી હતી, તો એ પણ આપણે અહીંયા સાથે સાથે યાદ રાખીશું. અને બાકી આ એનસીપીસીઆર છે એની સ્થાપના ક્યારે થયેલી? માર્ચ 2007માં. એનું પણ મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. ચલો, બહુ જ અગત્યનો ક્વેશ્ચન, 100% અહીંથી કદાચ ક્વેશ્ચન આવી શકે તમારી પરીક્ષાની અંદર. હાલમાં જ ભારતે 26 જાન્યુઆરી 2023ના રોજ જે 74મો પ્રજાસત્તાક દિવસ છે એ આપણે ઉજવવાના છીએ, તો એના મુખ્ય અતિથિ તરીકે અબ્દુલ ફતેહ અલ સીસી છે એને આમંત્રણ આપ્યું છે. એ કયા દેશના રાષ્ટ્રપતિ છે? ખાલી એટલું કહેવાનું છે. અબ્દુલ ફતેહ અલ સીસી છે ઇજિપ્તના રાષ્ટ્રપતિ છે. ઇજિપ્તના આપ્યું હોય તો ઘણી વખત ઓપ્શનની અંદર મિસ્ર પણ આપે છે, તો એ પણ અહીંયા સાથે સાથે યાદ રાખવાનું છે. તો 26 જાન્યુઆરી 2023 કેટલામો પ્રજાસત્તાક? તો કે 74મો પ્રજાસત્તાક દિવસ છે. કોને આમંત્રણ આપ્યું? તો કે અબ્દુલ ફતેહ અલ સીસીને. કયા દેશના રાષ્ટ્રપતિ છે? તો કે ઇજિપ્તના. ઓકે, આટલું ક્લિયર. તો હવે વાત કરું તો અત્યાર સુધીમાં ઇજિપ્ત છે, બરાબર, એને આપણે એક પણ વખત આમંત્રણ નથી આપેલું. સૌથી પહેલી વખત આપણે ઇજિપ્તને આમંત્રણ આપવા જઈ રહ્યા છે, ઓકે. અને ઇજિપ્ત છે, બરાબર, એ
અરબનો વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે અને આફ્રિકાની અંદર વાત કરીએ તો બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા પણ છે. અરબી દેશોની અંદર વાત કરીએ તો વિશ્વનો સૌથી વધુ ધરાવતો અરબી દેશ છે. ઓકે, અને આફ્રિકાની અંદર બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ પણ છે. બરાબર, 2 પોઈન્ટ ઇજિપ્ત વિશે ખાસ યાદ રાખવાના. જે જીપીએસસીમાં વાક્ય આપે એ બધું ખાસ આમાં ઉપયોગી થશે તમને. બરાબર, અને બાકી જે નોર્મલ ક્વેશ્ચન કાઢવા હોય તો પણ આમાંથી નીકળી શકે છે. બાકી ભારત અને ઇજિપ્ત વચ્ચે રાજનીતિક સંબંધોના કેટલા વર્ષ પૂરા થયા? તો કે 75 વર્ષ પૂરા થયા છે. ઓકે, અને બાકી વાત કરું તો સપ્ટેમ્બર 2016 આ લગભગ આજથી 6 વર્ષ પહેલા છે ઇજિપ્તના રાષ્ટ્રપતિ ભારતની ઓફિશિયલ વિઝિટ લીધી હતી. તો ઓફિશિયલ ભારતની ઓફિશિયલ યાત્રાએ આવેલા હોય તો 2016માં ઇજિપ્તના રાષ્ટ્રપતિ આવેલા હતા. બરાબર, બાકી સપ્ટેમ્બર 2023ની અંદર આપણે G20 સમિટની અધ્યક્ષતા પણ કરીએ છીએ. બરાબર, તો એ નવી દિલ્હીમાં થવાની છે. સપ્ટેમ્બર 2023ની જે G20 સમિટ છે તો એમાં આપણે જે આફ્રિકી દેશો છે એને આમંત્રિત કરશું. તો એમાં આપણે 9 આફ્રિકી દેશો છે એને આમંત્રિત કરવાના, એમાંથી ઇજિપ્ત પણ છે. ઓકે, બાકી જે રિપબ્લિક ડે ની વાત કરી લઈએ તો મુખ્ય અતિથિ છે રિપબ્લિક ડેમાં આપણે 2021માં અને 2022માં 2021-22નો છે રિપબ્લિક ડે હતો. બરાબર, તો એમાં આપણે છે રિપબ્લિક ડેમાં કોઈ મુખ્ય અતિથિને બોલાવેલા નહોતા, આમંત્રણ નહોતું આપેલું. બરાબર, શું કામ? તો કે COVID-19ના કારણે. ઓકે, તો COVID-19ના કારણે 2 વર્ષે આપણે કોઈ પણ અતિથિને આમંત્રણ નહોતું આપેલું. બાકી આ વર્ષે આપણે ઇજિપ્તના રાષ્ટ્રપતિને બોલાવીએ છીએ. ઓકે, અને બાકી ગુજરાતની પણ વાત કરી લઈએ. ગુજરાતની અંદર છે જે ગણતંત્ર દિવસ છે એની ઉજવણી કયા જિલ્લામાં થશે? તો ગુજરાતનું પણ યાદ રાખી લેશું. ગુજરાતમાં ક્યાં થશે? તો કે બોટાદ જિલ્લામાં. તો આ પણ આપણે સાથે સાથે યાદ રાખવાનું છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જાય. ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની બેઠકનું આયોજન કયા શહેરમાં કરવામાં આવેલું? ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે એનું મુખ્ય મથક પણ કોલકાતામાં છે ને એની બેઠક છે એ પણ કોલકાતામાં થઈ છે અત્યારે હાલમાં. તો ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ, બરાબર, એની બેઠકનું આયોજન કોલકાતામાં કરવામાં આવેલું. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો એવું નથી કે દર વખતે એનું મુખ્ય મથક હોય ત્યાં જ એનું આયોજન થાય. બરાબર, આ રોટેશન બેઝ ઉપર હાલતું હોય. હમણાં થોડીક વાર પછી હું તમને સમજાવું. પેલા આપણે વાત કરી લઈએ ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ, એની જે બેઠક છે એનું આયોજન કોલકાતામાં થયેલું. કેટલામી બેઠક છે? તો કે 25મી બેઠક છે. ત્યાં સુધી ક્લિયર? અને આ જેટલી પણ ઝોનલ કાઉન્સિલની બેઠકો થાય એ તમામ ઝોનલ કાઉન્સિલની બેઠક છે એની અધ્યક્ષતા કોણ કરે? ગૃહમંત્રી. અને આના ઉપાધ્યક્ષ કોણ હોય? જે તે રાજ્યમાં આયોજન થયું હોય એ રાજ્યના મુખ્યમંત્રી એ બેઠકના ઉપાધ્યક્ષ હોય. બરાબર, આ ધ્યાન રાખવું. અને એ ઉપાધ્યક્ષ બદલાતા રહે, પણ અધ્યક્ષ તો ફિક્સ જ છે કે ગૃહમંત્રી હોય. બાકી ઝોનલ કાઉન્સિલ છે એક વૈધાનિક સંસ્થા છે. પ્રશ્ન આવા જીપીએસસીમાં તમે જોયા હશે કે નીચેનામાંથી કઈ વૈધાનિક સંસ્થા છે, કઈ નથી. આ બધા પ્રશ્નો જોયા હોય તો ઝોનલ કાઉન્સિલ વૈધાનિક સંસ્થા છે એટલું અત્યાર માટે યાદ રાખો. બાકી એના વિશે આપણે ક્યારેક અલગથી લેક્ચર બનાવીશું. તો અત્યાર સુધીમાં જેટલી પણ ઝોનલ કાઉન્સિલની બેઠક થઈ ફટાફટ એનું એકવાર રિવિઝન કરાવી દઉં તમને. તો લગભગ છેલ્લા 3-4 મહિના પહેલા જેટલી પણ અત્યારે ઝોનલ કાઉન્સિલની જેટલી પણ બેઠકો થઈ છે એની બધી જ તમને માહિતી આપી દઉં છું. એક તો ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ હમણાં જ થઈ કોલકાતામાં, એ યાદ રાખી લેવાનું છે. પછી વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ એની થઈ હતી દીવમાં. બરાબર, દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. દીવ, દમણ, દાદરા નગર હવેલી. તો એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ છે જેનું મુખ્ય મથક દમણમાં આવેલું છે. ઓકે, ત્યાર પછીની વાત કરું તો સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ છે. બરાબર, એની મિટિંગ છે ભોપાલમાં થયેલી હતી. અને નોર્ધન ઝોનલ કાઉન્સિલ છે એની મિટિંગ છે એ જયપુરમાં થયેલી હતી. તો આટલી ઝોનલ કાઉન્સિલની બેઠકો થઈ ગઈ છે. બાકીની હવે એકાદી બાકી છે, તો એ જ્યારે પણ થશે ત્યારે આપણે વાત કરી લેશું. બરાબર, તો હવે કેટલી ઝોનલ કાઉન્સિલ છે? તો કુલ એટલી 4-5 ઝોનલ કાઉન્સિલ છે એ યાદ રાખવાની. એક તો ઉત્તરી ઝોનલ કાઉન્સિલ, સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ, ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ, વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ અને સધર્ન ઝોનલ કાઉન્સિલ. બરાબર, તો આવી રીતની કુલ 5 ઝોનલ કાઉન્સિલ છે. એના મુખ્ય મથકો યાદ રાખવાના છે. એની અંદર કયા કયા રાજ્યનો સમાવેશ થાય છે એ પોસિબલ હોય યાદ રાખી શકતા હોય તો યાદ રાખવાનું. પણ જીપીએસસીની તૈયારી કરતા હોય તો બધા યાદ રાખવાનું. પણ બાકી જે લોકો ક્લાસ 3ની તૈયારી કરે છે, બરાબર, એ લોકો માટે ખાલી મુખ્ય મથક યાદ રાખશો તો પણ ચાલશે. બરાબર, બાકી જે લોકો ક્લાસ 1-2ની એવી બધી તૈયારી કરે છે તેને આ બધી માહિતી યાદ રાખવાની છે. તો સૌથી પહેલા તો ઉત્તરી ઝોનલ કાઉન્સિલની વાત કરીએ તો એનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલનું અલ્હાબાદમાં છે. ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે એનું હમણાં જ વાત કરી કોલકાતામાં છે. બરાબર, અને વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે, બરાબર, એનું મુખ્ય મથક મુંબઈમાં અને સધર્ન ઝોનલ કાઉન્સિલનું ચેન્નાઈમાં. હવે થોડીક આપણે
બેઠકની વાત કરી લઈએ તો આ જે બેઠકો થતી હોય એ રોટેશન બેઝ છે. માની લો કે પહેલા હરિયાણામાં થતો, પછી હિમાચલમાં, એવી રીતે પછી જમ્મુ કાશ્મીરમાં, તો એવી રીતે રોટેશન બેઝ આખી ઝોનલ કાઉન્સિલની જે બેઠકો છે એ રોટેશન બેઝ ચાલતી હોય. તો અત્યારે આપણે મેં તમને હમણાં કીધું હતું કે અત્યારની હમણાં કોલકાતામાં થઈ, તો અત્યારે પશ્ચિમ બંગાળનો વારો હશે એટલે ત્યાં થઈ. પછી એના પછી માની લો કે પાછો બિહારનો વારો આવે તો ત્યાં પછી બિહારમાં થાય. એટલે એવું જરૂરી નથી કે એનું મુખ્ય મથક હોય ત્યાં થાય. અત્યારે એનો વારો છે એટલા માટે. બાકી અહીં તમે જોઈ શકો છો જે સધર્ન ઝોનલ કાઉન્સિલ છે, બરાબર, તો એનું મુખ્ય મથક ચેન્નાઈમાં છે, બરાબર, અને એની બેઠક છે હજી આયોજિત નથી થઈ, પરંતુ સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ છે એની બેઠક થઈ ગઈ છે. તો એનું જે મુખ્ય મથક છે અલ્હાબાદમાં છે, અને એની બેઠક ક્યાં થઈ હતી તમે જોઈ શકો છો, ભોપાલમાં થઈ હતી, બરાબર. તો આવી રીતનું આયોજન થતું હોય છે. હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. હાલમાં જ તાલ છપર બ્લેક બક અભયારણ્ય અથવા તો કાળિયાર પણ કહેવાય આને ગુજરાતીમાં, તો એનો ઇકો સેન્સિટિવ ઝોન છે એનું કદ ઘટાડવાના પ્રસ્તાવને લીધે આ ચર્ચામાં હતું. આ કયા રાજ્યમાં આવેલું છે? ખાલી કહેવાનું એટલું છે કે આ તાલ છપર બ્લેક બક અભયારણ્ય છે કયા રાજ્યમાં આવેલું છે? તો આ રાજસ્થાનમાં આવેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ગણતરીના 3-4 રાજ્ય એવા છે કે જ્યાં બ્લેક બક જોવા મળે. એક આપણું ગુજરાત છે જ્યાં વેળાવદરની અંદર જોવા મળે છે, એક રાજસ્થાનમાં જોવા મળે, એક તમિલનાડુમાં જોવા મળે છે. તો તાલ છપર બ્લેક બક અભયારણ્ય છે ચર્ચામાં હતું કેમ કે એનો ઇકો સેન્સિટિવ ઝોન છે, એનું કદ ઘટાડવાની વાત થઈ હતી એટલા માટે. તો આ રાજસ્થાનની અંદર આવેલું છે, ચિરુ જિલ્લામાં આવેલું છે, બરાબર. અને ચિરુ જિલ્લામાં ક્યાં આવેલું? તો કે થાર રણની સરહદ ઉપર. થાર રણ છે રાજસ્થાનમાં આવેલું છે. પ્રશ્ન એવો પણ પૂછે થારનું રણ ક્યાં આવેલું છે? તો કે રાજસ્થાનમાં, બરાબર. બાકી તાલ છપર છે એ ભારતમાં જોવા મળતા સૌથી સુંદર કાર્યાળ, એના માટે વિશિષ્ટ આશ્રય સ્થાન છે. ઓકે, તો ત્યાં કાળિયાર સૌથી વધારે જોવા મળે છે રાજસ્થાનના તાલ છપર બ્લેક બક અભયારણ્યમાં. બાકી આને અભયારણ્યનો દરજ્જો ક્યારે મળેલો તાલ છપરને? તો એને મળેલો 1966માં, બરાબર. બાકી થોડાક બીજા કાળિયારના અભયારણ્ય પણ યાદ રાખી લઈએ. તો વેળાવદર કાળિયાર અભયારણ્ય છે એ ગુજરાતમાં આવેલું છે, અને પોઈન્ટ કેલીમેરે વન્યજીવ અભયારણ્ય છે એ તમિલનાડુમાં આવેલું છે. તો આ બંને કાળિયારના અભયારણ્ય પણ આપણે યાદ રાખી લઈશું. બાકી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ છે કાળિયાર છે, બરાબર, એ જે શું કહેવાય અનુસૂચિ 1ની અંદર એને સુરક્ષિત રાખવામાં આવેલું છે. મેં તમને કીધું છે અનુસૂચિ 1ની અંદર છે સૌથી વધારે પ્રોટેક્શન હોય, અને અનુસૂચિ 5ની અંદર છે પ્રોટેક્શન સાવ ઓછું હોય અથવા તો નહિવત પ્રમાણમાં હોય, બરાબર. તો આ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની અંદર છે કુલ કેટલી અનુસૂચિ છે? એક પ્રશ્ન એવો પણ પૂછાઈ ગયેલો પરીક્ષામાં. તો કુલ 5 અનુસૂચિ છે. અનુસૂચિ 1માં સૌથી વધારે પ્રોટેક્શન, અનુસૂચિ 5ની અંદર છે સૌથી ઓછું પ્રોટેક્શન, બરાબર. એટલું યાદ રાખશો ચાલશે. ચલો ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ યુએન ઇકોનોમિક એન્ડ સોશિયલ કમિશન ફોર એશિયા એન્ડ ધ પેસિફિક અને નીચેનામાંથી કઈ સંસ્થા એને સંયુક્ત રીતે સ્ટેટ ઓફ ધ ક્લાઇમેટ ઇન એશિયા 2021 બહાર પાડેલું છે? વિશ્વ આરોગ્ય સંસ્થા અને બંને મળીને બહાર પાડેલું છે, બરાબર. ઓકે, ત્યાંથી આગળ જઈએ તો G20 આરોગ્ય અને નાણાં પ્રધાનો એની આગામી વૈશ્વિક રોગચાળાને પહોંચી વળવા માટે $1.4 બિલિયન ભંડોળ છે એ શરૂ કર્યું છે. આ જે ભંડોળ છે, બરાબર, 1.4 બિલિયનનું, એનું ફંડ છે એના ટ્રસ્ટી કોણ હશે અથવા તો કોના હેઠળ આ ફંડ નિરીક્ષકમાં રાખવામાં આવશે? તો આ છે વર્લ્ડ બેંક છે આનું ટ્રસ્ટી હશે. નીચેનામાંથી કયા રાજ્યમાં પંચાયત એક્સટેન્શન ટુ શેડ્યુલ એરિયાઝ એક્ટ છે એ લાગુ કર્યો છે? પંચાયત એક્સટેન્શન ટુ શેડ્યુલ એરિયાઝ એટલે કે પેસા એક્ટ છે કયા રાજ્યે લાગુ કરેલો છે? મધ્યપ્રદેશે લાગુ કર્યો છે. તો આન્સર આવશે મધ્યપ્રદેશ. હાલમાં જ કયા શહેરમાં ટેકનિકલ ટેક્સટાઇલ પર એક નેશનલ કોન્ક્લેવ પ્રોટેકનું આયોજન કરવામાં આવ્યું છે? તો પ્રોટેક નામનો એક નેશનલ કોન્ક્લેવ થયેલો હતો નવી દિલ્હીમાં. તો આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ નીચેનામાંથી કયા દેશે કતાર સાથે 27 વર્ષના લિક્વિફાઈડ નેચરલ ગેસ છે એના સપ્લાય માટે કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો કતાર અને ચીન વચ્ચે આ હસ્તાક્ષર કરવામાં આવેલા છે 27 વર્ષ માટે એલપીજીના પરિવહન માટે હસ્તાક્ષર કરવામાં આવેલા છે કતાર અને ચીન સાથે. નેક્સ્ટ વાત કરીએ તો નીચેનામાંથી કયા મંત્રાલયે વર્ષ 2021 માટે તેન્જિંગ નોર્ગે નેશનલ એડવેન્ચર એવોર્ડ નામના રાષ્ટ્રીય સાહસ પુરસ્કાર જાહેર કર્યા છે? તો કયા મંત્રાલયે તેન્જિંગ નોર્ગે નેશનલ એવોર્ડ જાહેર કર્યા છે? આ યુવા
અને રમતગમત બાબતોના મંત્રાલયે જાહેર કરેલા છે. હાલમાં જ નીચેનામાંથી કયા દેશના બ્રામ્પટન શહેરમાં પ્રથમ પાઘડીવાળા ચીફ ડેપ્યુટી મેયર છે, બરાબર, એ મેયર બન્યા છે? તો કેનેડાનું એક શહેર છે બ્રામ્પટન નામનું શહેર, ત્યાં સૌથી પહેલા પાઘડીવાળા ડેપ્યુટી મેયર બન્યા છે, બરાબર. તો એમનું નામ પણ છે, નામ પણ યાદ રાખી લેશું, હરકિતર સિંહ, બરાબર. એમનું નામ પણ યાદ રાખવાનું છે, હરકિરર સિંહ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. સહ્યાદ્રી ફાર્મર પ્રોડ્યુસર કંપનીને ડિંડોરી ખાતે છે ભારતની પ્રથમ ખાનગી કૃષિ મંડી સ્થાપવા માટેનું લાયસન્સ મળેલું છે. આ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલું છે? તો આ જે ડિંડોરી છે એ મહારાષ્ટ્રની અંદર આવેલું છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. હાલમાં 7મી ફેરી ક્રાફ્ટ જેનું નામ છે યાર્ડ 786, તો તાજેતરમાં છે મેસર્સ શાલીમાર વર્કર્સ લિમિટેડ કોલકાતા પશ્ચિમ બંગાળ ખાતે એને લોન્ચ કરવામાં આવેલું છે, બરાબર. તો એનું નામ શું છે, બરાબર, એ ખાલી પૂછેલું છે. આ યાર્ડનું નામ છે, બરાબર, એ મંજુલા રાખવામાં આવેલું છે, આન્સર આવશે મંજુલા. પેટા ઇન્ડિયા પર્સન ઓફ ધ યર આ એવોર્ડથી હાલમાં કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો પેટા ઇન્ડિયા પર્સન ઓફ ધ યર એવોર્ડથી સોનાક્ષી સિન્હાને સન્માનિત કરવામાં આવ્યું છે, તો આન્સર આવશે સોનાક્ષી સિન્હા. તો 21મી ડિસેમ્બરના વિડીયો આ સાથે સમાપ્ત કરીએ. મળીએ 22મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.